નો પી प्रधान जी તમારા રાજાને કહો કે કવિરાજ આપણને મળવાની રજા માંગે છે. अरे महाराजा भारतीय कविराज આવે છે આપના મળવાની રજા માંગે છે. હાલ પ્રધાનજી કવિરાજને કહો કે રાજી ખુશી આવી શકો છો. અરે કવિરાજ રાજી ખુશીથી મળી લો. હાલો હાલો અભિનંદન કવિરાજ. અરે અભિનંદન રાજન. કેમ છે કવિરાજ? બહુ સારું તમને દેખ્યા પછી. ચાલો તારે આપણે ડેલે બેન કસુંબા પાણી પીવી. ભલે ભલે. હાલ પ્રધાનજી બનાવો કસુંબા. રાજાને પ્રધાનને કસુંબા પાવો. બહુ સારું. રાજન વાહ તમારા કસુંબાની શું વાણી સંભળાવું તમને. આમાં તો ખાટી બાઈ છે. હાલ કવિરાજ અત્યારે આપણે ડેલે બેસીને કસુંબા પાણી પીધા. હાલ તમને એટલું પૂછી રહ્યો છું તમે કઈ તરફથી આવી રહ્યા છો અને કોના તમે ગુણગાન કર્યા છો કવિરાજ? અરે જામુ રાજા આવું છું કાઠિયાવાડથી. કારણ રણુજાની અંદર હિન્દ ઓ પીર પ્રગટ થયા છે. તો એના ગુણગાન ગાતો ગાતો ચાલો જો રાજન. હાય કવિરાજ તમે કહો છો રણુજા રામદેવ પીર પૂજ્યા છે પણ તમારા રામ કેવા કેવા કામ કર્યા છે હાલ જામુ રાજાને કઈ સાંભળાવો. સાંભળો સાંભળો જામુ રાય. હા નામ નાશો રામ ના રે મારે હૈયે રાખું. હા નામ ના છોડો રામ ના રે મારે હૈયે રાખું. હા ભલે જો ગાવા પડે
મારા તને ચડ્યો ફેમાન જોયો નથી મારો રામ કવિરાજ આ તમારો બકવાસ બંધ કરો હાલ તમે તમારા રામના ગુણગાન ગાયા તમારા રામના પરચા કઈ સાંભળો કવિરાજ અરે મારા રામે તો હજારો લાખો પરચા કર્યા તમારો એક પરચો તો મને સંભળાવો રાજન હાય કવિરાજ હાલ ને હાલ તમારા રામના પરચા મેં તો રાજાઓ કહેવાય સાંભળી લો મારા રામના પરચા હાલો પર ઘટ પર જાપુરી રાજા સુન ઘર ઘર રામદેવ રમી રહ્યા છો તમા પશ્ચિમ ધરામાં પ્રગટ થયા છો યજમલ દિનારે બાળ થયા પ્રગટ પર તો પૂરો તમે હાલો પર ઘટ પર તો પૂરી રહ્યા છો ઘર ઘર રામદેવ રમી રહ્યા છો હાલો બીજો પર તો જતને દીધો ધ્યાન કાળા ગોળા તમે બંધો દીધું તારે પડ્યા તમે દ્વારે પાડતો ભેરાને દીધો ને ભેરાને ભોમા પર ડાયરો તમે એવો પહાડ રીતે શું પાયો ને તમે જ્યારે ભોજન આપ્યા તમે
પ્રભુ પીપળની ડાળે ઉડાડ્યા પ્રભુ પીપળની ડાળે ઉડાડ્યા જાવે હર કવિરાજ રામ નામ છોડી જામુ રાજાના નામ ભજી લો. નહીં નહીં જામુ રાજા, કદાચ ખોરિયામાંથી પ્રાણી આ જાય, મારે રામના નામ તો નહીં છૂટે. રામ નામ છોડી જામુ રાજાના નામ ભજો કવિરાજ. નહીં નહીં જામુ રાજા, કદાચ આ દેહ પડી જાય, મારા રામના નામ તો નહીં છૂટે જામુ રાય. તો હાલ કવિરાજ પ્રધાનજી, જી મહારાજા. આ કવિરાજને અહંકારને બેમાનનો કોઈ પાર નથી. તો હાલ રામ નામ છોડી જામુ રાજાના નામ ભજાવો. બહુ સારું. હરે કવિરાજ, જામુરાયનો હુકમ છે, તમારા રામ નામ છોડી જાંબુતાળા નામ ભજી લો કવિરાજ. અરે પ્રધાનજી, આ હુકમમાં તો ખાવા લોટ નહીં રહે. અરે નહીં નહીં કવિરાજ, આ હુકમનું પાલન કરવું પડશે. તમારા રામ નામ છોડી જાંબુતાળા નામ ભજી લો. તો ભલે થનાર હોય તે થાય, લડવા માટે હોશિયાર થાવ. હોશિયાર થઈ જાવ કવિરાજ. હે આજે મારું કીધેલું ગઢવી માની જાવ ને રે, તમને પડે માર તમને પડે સંકટ જેલ. આજે મારું કીધું રે ગરજ માની જાવ ને રે. એ આજે તારું કીધું રે ગઢવી નહીં માને રે. જામુતાળા નામને છોડો, રામતાળા નામ, મારા રામાનું નામ ગઢવી નહીં છોડે રે. મારા રામાના નામ ગઢવી છોડી દો ને રે. એ મારા રાઘવનું નામ ગઢવી નહીં છોડે રે. તમને પડે માર તમને પડે સંકટ જેલ. મારા રામાના નામ ગઢવી છોડી દો ને રે. ભલે પડે તલવાર, ભલે પડે સંકટ, મારા રામાનું નામ ગઢવી નહીં છોડે રે. અરે મહારાજા, આ કવિરાજને હંટના માર મારો છતાંય રામ નામ છોડવા તૈયાર નથી. હાલ કવિરાજ રામ નામ છોડી જામુ રાજાના નામ ભજી લો. નહીં નહીં જામુ રાજા, તમે ક્યાં હારા કામ કર્યા છે, તમારા ગુણગાન ગાઉં. તો તમે સાંભળી લો કવિરાજ, તમારા માટે સંકટ જેલ તૈયાર છે. 999 જેલોને તાળા મારે છે. 360 ભારી બંદૂકે પહેરા હશે. સવા મની બેડીઓ પહેરાવી છે. હાથ પ્રધાનજી, જી મહારાજા. હાથ કવિરાજને જેલમાં પૂરતો 999 જેલોને તાળા મારો. 360 મારા રાજ ફટા ભારી બંદૂકે પહેરા મૂકી દો. બહુ સારું. ચાલો કવિરાજ જેલમાં ત્યારે. આ જેલ હે, ખાતો છે ને, હા હા બધું. મારી નાખશે તમે. હે મારા હિંદવા પીર, જટ વારે આવજે, ન કે આવા ખવરિયા નહીં જીવા દે હવે. હે પ્રભુ, મારી અરજી સાંભળી અને વહેલો આવજે. પણ રામા કહું કે રામ દે, અને આજ હીરા કહું કે લા. પણ જને જને રામો પીર ભેટિયા, અરે રે ઈ તો ન રહુવાણિયા. પણ રામા ચલો ને હવે જો ને રે વટે, અરે રે એને ધરીને હાથમાંથી. પણ યા ગઢવીની વારે વેલાવજો રામા. અરે રે વેલા જાવો સગુણા નાવી, અરે રે વેલા રે આવો હિંદવા પી.